જય સ્વામિનારાયણ। તો આજના ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વરાની દાળ અને વરાનું બટાકાનું શાક, જે તમને ઘરના જ મસાલાથી તમે બનાવી શકો તેવું ઇઝી અને સાથે મગની દાળનો શીરો કમ્પ્લીટ ગુજરાતી થાળી બનાવીશું કે જો કોઈ મહેમાન આવે તો તમે ઇન્સ્ટન્ટ માત્ર 45 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો। તો જુઓ, લાગે છે ને બહાર જેવી। તો ચાલો આપણે આ રેસીપી બ્લોગ શરૂ કરીએ। તો પહેલાં કુકર મૂકી દઈશું। તો દાળને મેં કલાક માટે પલાળી દીધી હતી। દાળ ભાત બનાવીશું તો કલાક માટે તેને પલાળી દેવાની, એટલે તે પચવામાં પણ સહેલી રહે। તો પાણી ઉમેરી દઈશું, થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડી હળદર અને થોડું ઘી ઉમેરી દઈશું। ઘી ઉમેરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ અને બન્યા પછી પણ તેનો ક્રીમી ટેસ્ટ સરસ રહે છે। તો હવે ઉપર ભાત મૂકી દઈશું। તો ચોખાની ઉપર થોડુંક 1.5 ટેરવા જેટલું જ પાણી રહે ને તેટલું પાણી ઉમેરી અને તેમાં મીઠું ઉમેરી અને તેની અંદર પણ ઘી ઉમેરી દઈશું। તો કુકર થવા મૂકી દીધું છે અને હવે 2 મીડિયમ સાઇઝના આ રીતના બટાકા લીધા છે, તેને વચ્ચેથી કાપી દીધા અને તેના ફરી વચ્ચેથી કાપી દેવાના, 4 જ ટુકડા કરવાના છે। અને આ જે ચીરી પડે બટાકાની એક પીસ, તેમાંથી પણ 4 જ ટુકડા કરવાના છે। કમ્પ્લેટ વરાનું શાક બનશે આ રીતે તમે કરશો તો। જુઓ, બધા બટાકા કાપી લીધા છે અને હવે તેને કુકરની અંદર લઈ લઈએ અને તેની અંદર ખાલી 1/2 કપ જેટલું જ પાણી ઉમેરવાનું છે અને તેને હાઈ ગેસની ફ્લેમ ઉપર 3 વિસલ લઈ લેવાની છે અને થોડી હળદર અને બટાકા પૂરતું મીઠું ઉમેરી દેવાનું છે। હાઈ ગેસની ફ્લેમ પર 3 જ સીટી લેવાની છે, વધારે નહીં, કમ્પ્લીટ બફાઈ જશે। તો એક મીડિયમ સાઇઝનું ટામેટું મેં કાપી લીધું છે આ રીતનું। તો 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લઈ લેવાનું, 1/2 ટીસ્પૂન ગરમ મસાલો, બિલકુલ થોડી કમથી જ હળદર લેવાની, કારણ કે આપણે બાફવામાં હળદર ઉમેરી છે, અને થોડુંક અમથું જ મીઠું ઉમેરવાનું છે, જે મસાલા પૂરતું, અને થોડું પાણી આપણે ઉમેરીશું તેના પૂરતું જ, અને 2.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને થોડું પાણી ઉમેરી અને તેની પેસ્ટ બનાવી લઈએ। તો થોડું મને મરચું કલર ઓછો લાગે છે, તો ફરી મેં 1/2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી અને પેસ્ટ તૈયાર કરી દીધી છે। તો કુકરમાં જુઓ, બટાકા પણ સરસ બફાઈ ગયા છે। તો હવે આપણે શાક બનાવી લઈએ। તો જુઓ, કમ્પ્લીટ બટાકા બફાઈ ગયા છે। તો 2 થી 3 ટેબલ સ્પૂન તેલ લઈ લેવાનું, 1/2 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી, થોડી રાઈ ઉમેરવાની, 1 તજનો ટુકડો, 1 કાશ્મીરી લાલ મરચું, 1 બાદિયાનું નાનું ફૂલ, 1 તમાલપત્ર, આ બધી વસ્તુને થોડી આપણે 2-3 સેકન્ડ માટે હલાવી અને શેકી લેવાની, જેથી તેનો ફ્લેવર અંદર તેલમાં આવી જાય। અને ટામેટું ઉમેરી દઈએ અને ટામેટાને થવા દેવાનું છે, અને ટામેટાના ભાગનું આપણે થોડું મીઠું ઉમેરી દઈએ। તો ટામેટું ચડી ગયું છે, તો હવે તેની અંદર જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી ને તે ઉમેરી દેવાની અને પેસ્ટને પણ 2-3 મિનિટ થવા દેવાની। ત્યાર પછી તેની અંદર બટાકા ઉમેરી દેવાના। પેસ્ટને એટલે થવા દેવાની કે તેનો ટેસ્ટ સરસ રીતે તેલની અંદર આવી જાય, અને બટાકા અંદર ઉમેરી અને હલાવી લેવાનું। તેની અંદર
1 ટેબલસ્પૂન ભરીને આમલીનું પાણી ઉમેરવાનું છે અને 1 ટેબલસ્પૂન ગોળ ઉમેરવાનો છે. જો તમને ગળપણ ઓછું જોઈતું હોય તો ઓછું ઉમેરજો, પણ આ રીતે કમ્પ્લેટ બનાવજો તમે તો કમ્પ્લેટ જ વરા જેવું ખાટું મીઠું ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. તો શાક થઈ ગયું છે અને હવે તેની ઉપર ધાણા મેં છાંટી દીધા છે. હવે દાળ બનાવી લઈએ. તો દાળ બફાઈને સરસ તૈયાર થઈ ગઈ હતી કુકરમાં જ. તો તેને આ રીતે હલાવી અને પેસ્ટ બનાવી લીધી મેં. અને તપેલીની અંદર 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લેવાનું અને આમલી અને સિંગદાણા પહેલેથી તમારે અડધા કલાક પહેલેથી પલાળીને રાખવાના. તો રાઈ ઉમેરી દીધી છે. થોડી હિંગ ઉમેરી દેવાની. 1 લાલ મરચું જેને વચ્ચેથી મેં ટુકડા કરી લીધા છે. 1 તમાલપત્ર, 1 બાદિયાનું ફૂલ, 1 નાનો તજનો ટુકડો, અને તેને 1-2 સેકન્ડ માટે સાતળી લેવાનું, જેથી સરસ રીતે ફ્લેવર તેલમાં આવી જાય. ત્યાર પછી 1 મીડિયમ સાઇઝનું ટામેટું ઉમેરી દેવાનું તેની અંદર અને ટામેટાને શેકાવા દેવાનું છે. અને સિંગદાણા તમારે પહેલેથી એટલે પલાળવાના કે તેની ઉપરનું જે કાળા કલર જેવું દેખાતું હોય છે ને તે નીકળી જાય. અને આ નાનો ટુકડો આદુનો જેને મેં એક બટ્ટો મારીને આ રીતે ક્રશ કરી દીધો હતો તેને ઉમેરી દીધો. તો જુઓ ટામેટું સરસ બફાઈ ગયું છે. તો તેની અંદર આપણે આમલીનું પાણી ઉમેરી દઈએ. આ મેં 2-3 ટેડવા જેટલી આમલી પલાળી રાખી હતી અને સિંગદાણા ઉમેરી દઈએ. જુઓ સિંગદાણાનું જે આવું ડોળું પાણી નીકળે એ નીકળી જાય તેટલા માટે સિંગદાણા પલાળીને રાખવાનો, જેથી દાળનો કલર ખૂબ સરસ આવે છે. તો હવે આપણે તેની અંદર દાળ ઉમેરી દઈએ. તો થોડીક 1/2 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર, કે પછી તમારે તીખાશ જોઈતું હોય તો થોડું અડધી ટીસ્પૂન જેટલું એ ઉમેરવાનું, કાશ્મીરી મરચું ઉમેરવાનું, અડધી ટીસ્પૂન તીખું ઉમેરવાનું, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેર્યો અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દેવાનું. અને આમલીનું પાણી ઉમેર્યું છે તો ગળપણ પણ જોઈએ, તો તેની માટે 1 ટેબલસ્પૂન ભરીને ગોળ ઉમેરી દેવાનો. આમલી અને ગોળથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તમે બનાવજો. આમલી ખાવાથી કશું થતું નથી, એટલે આમલીવાળી દાળ બનાવજો. તો દાળ ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે. તો તેની અંદર ધાણા ઉમેરી દઈએ અને હવે આપણે બનાવીએ મગની દાળનો શીરો. તો મેં 1 કપ મગની દાળ લીધી છે. તેને ગેસ ઉપર કઢિયું મૂકી અને તેને સરસ રીતે સતત હલાવતા જઈ અને શેકી લેવાની છે. જ્યાં સુધી તેમાંથી ભેજનું પ્રમાણ ઉડી જાય, કડક ખખડતી થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે. તો જુઓ દાળ સરસ શેકાઈ ગઈ છે. તો હવે તેને મેં ઠંડી થવા મૂકી દીધી અને ઠંડી થાય ને ત્યાર પછી જ આપણે તેને મિક્સર જારમાં લેવાની છે. મિક્સરમાં ઉમેરી તેને દરદરું આપણે પીસી લેવાનું છે. જે રીતનું સોજી હોય છે ને, ઝીણો સોજી, તે રીતનું પીસી લેવાનું. તો જુઓ પીસાઈને તૈયાર થઈ ગયો છે લોટ. મગની દાળ સરસ પીસાઈ ગઈ છે. જુઓ આ રીતની પીસાવી જોઈએ. તો હવે આપણે 1 ટેબલસ્પૂન જેટલું ઘી લીધું છે અને તેની અંદર ડ્રાયફ્રૂટ આપણે શેકી લઈશું. કાજુ અને બદામ લીધી છે. તે શેકાઈ ગયા છે. તો તેની અંદર 1 ટેબલસ્પૂન જેટલું સોજી ઉમેર્યો છે, તેને શેકી લેવાનો. અને સોજી શેકાઈ જાય એટલે 1/4 કપ ઘી
મેલ્ટ કરેલું આ રીતનું રૂમ ટેમ્પરેચર વાળું ઘી લેવાનું છે. ઘી મેલ્ટ થાય એટલે તેની અંદર આપણે જે મગની દાળનો લોટ બનાવ્યો છે તે 1/2 કપ લોટ ઉમેરી દેવાનો છે. જો 1/2 કપ લોટ આનાથી 4 લોકો માટેનો શીરો બનશે. તો લોટને મિક્સ કરી અને સતત હલાવતા જઈ અને આપણે લોટને શેકી લેવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. બહુ હાઈ ગેસ પર આપણે શેકવાનો નહીં, નહીંતર તે કાચો લાગશે. તો લોટ શેકાય છે તો એક બાજુ મેં 1 કપ જેટલું દૂધ લીધું છે અને તેને ગરમ થવા મૂકી દીધું અને તેની અંદર થોડુંક અમથું કેસર ઉમેરી દેવાનું. કેસર તમારી પાસે હોય તો જ ઉમેરવાનું છે, એવું જરૂરી નથી કે ઉમેરવું. તો જુઓ લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. હજુ થોડો આપણે શેકી લઈશું. તો લોટ શેકાઈ ગયો છે અને દૂધ પણ ગરમ થઈ ગયું છે. તો પહેલા મેં થોડું દૂધ રેડ્યું, પછી હલાવ્યું અને હવે આપણે બીજું દૂધ રેડીશું. કારણ કે એકદમ ઉભરો આવે તો વરાળ દજાતી હોય છે, એટલે આ રીતે તમે થોડું થોડું કરીને રેડી અને લોટને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. અને તેને સતત હલાવતા રહેવાનું છે. સરસ રીતે મિક્સ કરી દેવાનો અને આપણે 1/2 કપ લોટ લીધો છે તો 1/2 કપ જ ખાંડ ઉમેરવાની છે. આ માપ પરફેક્ટ છે. અને તેને હલાવી અને સતત હલાવતા રહેવાનું છે અને ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી જુઓ તો સાઈડ પરથી ઘી છૂટું થઈ ગયું છે, તો મતલબ કે ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે અને આપણો શીરો પણ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને માત્ર તમે આ થાળી ગુજરાતી થાળી કે ગુજરાતી લંચ માત્ર તમે 45 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી દો છો. તો હવે તેને સર્વ કરી દઈએ. તો બટાકાનું શાક લાગે છે ને વરા જેવું, શીરો, મગની દાળનો ભાત અને જો રોટલી. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને થોડો સપોર્ટ કરો. વરસ થઈ ગયું છે પણ સબસ્ક્રાઈબર અને વોચિંગ ટાઈમ પૂરો નથી થયો. તો કચુંબર છે, ડુંગળી અને ગાજરનું કચુંબર છે અને સાથે આપણે લસણ અને મરચાંની ચટણી સર્વ કરીશું અને સાથે પાપડ પણ આપણે સર્વ કરીશું. તો કમ્પ્લીટ ગુજરાતી થાળી માત્ર તમે 45 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો થેન્ક યુ ફોર વોચિંગ.